धारे तोए शांत सुकोमल गरजे त्यारे काला वादळ हसी पड़े तो झरणो खळखळ मन एनो छे हरणो चंचल पवन पाल पकड़ी आवे तेनी सादगी रूप अने गुण बनने थी शणगारी ने घर महकावे महक मोटा घर नी वो महक मोटा घर नी वो खबर नहीं कौन मुकी गई हुआ आजकल तने भूख नथी लागती अने ते लगभग घरे जमवानुं बंद करी दीधुं छे एनुं आ कारण छे। सॉरी भाभी पण मारथी आ रीते रोज खीचड़ी नथी खवाती। भाभी मैं घणी वार कहेवानो प्रयत्न कर्यो कि आपणे आजे कंईक अलग बनावीए खीचड़ी नथी खाई शकती सवार सांज रात। तमने खबर छे मने आ खाता पण बहुत खराब लागी रह्यु हतु हुं शुं करूं। हुं मारी इच्छा सामे मारी जातने रोकी ना शकी पण प्लीज तमे रवीने आ बधुं नहीं कहता। नहीं कहो रवि भाई ने तो शुं हुं कोई ने नहीं कहो चिंता नहीं कर। भाभी मारा थी तो साचे खिचड़ी नथी खाई शकाती पर तमे अने मम्मी तो महान छो हूँ नहीं। आ महान कोई नथी सेजे रोज रोज खिचड़ी ना खावी पड़े ने एटले ज टिफिन सर्विस शुरू करवानू नक्की कर्यु छे। आपणे थोड़ा पैसा आवशे तो कदाच अपने परिस्थिति माथी बाहर आवी जशु। भाभी हूँ टिफिन नहीं बनाऊ जे खावानू आपने नथी मळतू ए आपणे बनावीने बीजाने खवडावानू। ना भाभी ठीक छे कई वांधो नहीं तो तने जे काम गमे छे ने ए तू कर जेमां तने कॉन्फिडेंस होय अने बधा अलग अलग काम करशु तो बेटर ज छे ने अलग अलग जग्याएथी पैसा आवशे। साची वात छे भाभी हूँ मारू जूनू काम स्टार्ट करवा मांगू छू इवेंट मैनेजमेंट नू अने मने खबर छे कि त्या मने जॉब आम मळी जशे। हाँ अरे वाह आ तो बहुत सारी बात छे तो तू ए कर ने बस तारे थोड़ो हाथ साफ करवो पड़शे। नहीं एनी पण जरूर नहीं पड़े भाभी पण पण रवि ने कोण समझावशे। भाभी रवि मने एम कहे छे के तारे जॉब करवानी जरूर नथी शुं करूं। अरे केम जरूर नथी एमां शुं थई गयुं सेजल रवि भाई पासे अत्यारे कोई जॉब नथी एमां तू जॉब करीश तू काम करीश तो ए सारी ज वात छे ने। डोंट वरी हुं रवि भाई साथे वात करीश। चल खाई ले। नहीं चल हवे अंदर चल। अरे इन्हें ले ले। अरे ना भाभी अंदर खबर पड़ी जशे बधाने। अरे कोई ने कई नहीं खबर पड़े अने हूँ छू ने कई तिकड़म करशु। चल हवे शू करवू शू रास्तो काढू आमाथी कई समझातो नथी कोई ने कहूं के ना कहूं
कहीश तो बद्दा सॉलिड संभळावशे गुस्सो पण करशे पण क्या सुधी आ वात छुपावीने राखीश क्यारेक तो केवूज पडशे ने रवि भाई જેમ હું અને માં આપણા ડિફેન્સ સર્વિસની શરૂઆત કરી રહ્યા છે એવી જ રીતે જો સેજલ એની જૂની કંપનીમાં પાછી જોડાઈ જાય તો ચાલે ને એટલે તમારું શું કહેવું છે જેમ તમને ઠીક લાગે ભાભી અરે વાહ સેજલ જે હમણાં ને હમણાં તારી કંપનીમાં ફોન કરીને પૂછી જો વેકેન્સી છે કે નહીં હા सहलाई थी रवि मानी गयो रवि भाभी पूछे छे के हूं मेरी पहलानी जॉब इवेंट मैनेजमेंट नी जॉब ए स्टार्ट करू सेजल मैं सांभळी अने समझीने जवाब आप्यो छे खरेखर तने कोई वांधो नथी ने ना मने कोई प्रॉब्लम नथी अरे वाह સેજલ હવે ફોન કરી લે ને તારી કંપનીમાં વાત કરી લે અરે રા શું જોવે છે પરમિશન મળી ગઈ છે તને ફોન કર હા હું હાલ જ ફોન કરું છું ભાભી અરે શું વાત છે બંને જણા કઈ બહુ ખુશ લાગો છો માં વાત જ એવી છે રવિ ભાઈએ સેજલને જોબ કરવા માટે હા પાડી દીધી શું વાત છે હા મમ્મી આ તો બહુ સારા સમાચાર કહેવાય હા શું છે એક્ચ્યુઅલી મને એમ થયું કે આજે કંઈક જુદું ખાઈએ એટલે હું બ્રેડ અને કેચઅપ લઈને બ્રેડ અને કેચઅપ ઓ મહેક સારું કર્યું બેટા તું બ્રેડ અને કેચઅપ લઈ આવી હું ફ્રેશ થઈ જાઉં ને પછી મને પણ એક બ્રેડ અને થોડો કેચઅપ આપજે હા માં સાચું કહું તો હું પણ ખીચડી ખાઈને કંટાળી ગઈ છું ઠીક છે આવી હમણાં ફ્રેશ થઈને આવ જોયું શાંતિથી અને પ્રેમથી વાત કરીએ ને તો બધી જ પ્રોબ્લેમના સોલ્યુશન નીકળે છે આપણે શું વાત કરતા હોઈએ એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કઈ રીતે વાત કરતા હોઈએ કેટલી પણ સાચી વાત હોય અને એને છુપાવીએ ને તો એ ખોટી જ પડી જતી હોય છે એટલે ક્યારે પણ સાચી વાતોને છુપાવવાની નહીં કહી દેવાની હા ભાભી પણ હજી એક વાત આપણે છુપાવી છે જો મમ્મીને ખબર પડત ને કે આ બધું હું લાવી છું તો એ ચોક્કસ મારા પર ગુસ્સે થયા હોત એ જ તમે કહ્યું કેવી રીતે વાત કરીએ છે ને એ વધારે અગત્યનું છે મને ખરાબ નહીં લાગે બીજી વાર ટ્રાય કરી હેલો હા શેફાલી શું મેડમ તૈયાર છો ને તમારા પહેલા ઓર્ડર માટે હા હા અમે એકદમ તૈયાર છીએ યાદ છે ને આજે 40 જણાનું જમવાનું પહોંચાડવાનું છે બર્થડે પાર્ટીમાં હા શેફુ પહોંચાડી દઈશું એકદમ યાદ છે શેફાલી પહોંચી જશે જમવાનું બેટા અને હા બીજી વાત થેન્ક યુ મમ્મી થેન્ક યુ તો મારે તમને કહેવું જોઈએ કે તમે મારી આ રિક્વેસ્ટ માની ના ના શેફાલી એવું જરાય નથી આ તો શું છે કે તને ના પાડવાનું એકમાત્ર કારણ એ કે કાંતિભાઈ એમને ખબર પડે ને તો અનર્થ થઈ જાય ને શેફાલી બેટા તારું ધ્યાન રાખજે હા હું ધ્યાન રાખીશ મમ્મીજી જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચલો માં, લક્ષ્મીને ઘરે લાવવાની તૈયારી કરી દઈએ. ભાભી, તમારા પહેલા ઓર્ડરમાં હું થોડી મદદ કરું. આપણા પહેલા ઓર્ડર અને તું એમાં પોતાનો સ્વાદ નાખીશ ને તો ભાણું વધારે સરસ બનશે. ચાલો તો કરીએ કંકુના. ગણપતિ બાપા મોર્યા. ચાલો હેલો મેમ, કેમ છો? મજામાં. હેલો મેડમ. હાય. ઘણા દિવસે દેખાયા. હું બારગામ હતી, એક સ્ટોરી કવર કરો. અરે વાહ. હા, પણ હું અહીંયા પહેલા આવી અને અત્યારે આવી છું, એમાં તમે ઘણો બધો ફેરફાર કરી દીધો છે. હવે તમારી હોટેલ સારી દેખાય છે અને ફૂડ અને સર્વિસમાં પણ ઘણો બધો સારો એવો ફેરફાર કર્યો છે તમે, અને આ બધી ઓફરો પણ સ્ટાર્ટ કરી છે તમે. ખરેખર ખૂબ સારો આઈડિયા લગાડ્યો છે તમે. આ આઈડિયા મારો નથી, આ આઈડિયા મારે ત્યાં કામ કરતા એક માણસનો છે. દુઃખ એટલું જ છે કે એણે કરેલો આ ફેરફાર એ પોતે જ જોઈ નથી શકતો. અચ્છા, કોણ છે એ? હજી આવ્યો નથી. એ બે જગ્યાએ કામ કરે છે. પહેલું કામ પતાવીને અહીંયા આવતો જ હશે. બસ આવો જ જોઈએ. આ રહ્યો. ગુડ ઇવનિંગ સર. આવો. ગુડ ઇવનિંગ સર. હું જલ્દીથી ચેન્જ કરીને આવું. હા, કઈ વાંધો નહીં. પણ હવે એમની હાલત ખરાબ છે. એમની સાથે હું વેઇટરને મોકલું છું તમારા ટેબલ પર. મારે આમનો ઇન્ટરવ્યુ તો લેવો જ પડશે. હર્ષ, તું રેડી છે? હા સર, રેડી. સર, આજે ઘરાકી કેવી રહી? એ સૂચવેલા ફેરફાર પછી ધોધમાર ઘરાકી છે. વાહ. આપ હર્ષ માણે? જી, તમે કોણ? હું સંધ્યા છાયા ન્યૂઝપેપરની રિપોર્ટર પૂર્વી મહેતા. સોરી, પણ તમે મને કઈ રીતે ઓળખો છો? કેવી વાત કરો છો સર? આટલી મોટી ડાયમંડ કંપનીના ઓનરને હું ના ઓળખું? હવે મારી ઓળખાણ નથી રહી. હવે હું માત્ર હર્ષ માણેક છું. સર, હું તમારો એક ઇન્ટરવ્યુ લઈ શકું છું? મારો ઇન્ટરવ્યુ? છાપે તો એ લોકો ચડે જેની ચડતી હોય, પણ જેની પડતી હોય છે એ લોકો માટે તો છાપું વાંચવું એ જ મોટો લાભ હોય છે. અને એમાં હું તો જોઈ પણ નથી શકતો, એટલે હું એ લાભો પણ નથી લઈ શકતો. સર, તો પણ પ્લીઝ એક વાર. ઠીક છે મેડમ, મારા બેકગ્રાઉન્ડ વિશે તો તમે જાણો જ છો. મારા ભૂતકાળને હવે હું ભૂલી ગયો છું, એટલે તમે પ્લીઝ હવે એમાં ઊંડાણમાં નહીં જતા. ઓકે. ભવિષ્ય તો મને દેખાતું નથી, એટલે વર્તમાન વિશે તમારે જે પૂછવું હોય એ તમે મને પૂછી શકો છો. ઓર્ડર આપતો વ્યક્તિ આજે બધાના ઓર્ડર લે છે.
કેવું લાગે છે તમને? મજા આવે છે. નવી શરૂઆત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મારા હોટેલના મેનેજરે મને બહુ સપોર્ટ કર્યો છે અને રહ્યો હું બિઝનેસમેન એટલે હોટેલ જે બંધ થવાની હતી એ બંધ ન થાય એના માટે મેં મેનેજરને અમુક સજેશન્સ આપ્યા, થોડા ચેન્જીસ કરવાનું કહ્યું. એ વાત એમણે અમલમાં મૂકી અને એ બધા ચેન્જીસ કર્યા એટલે આ બંધ થતી હોટેલ હવે પાછી ચાલુ થઈ ગઈ છે. વાહ, ધીસ ઇઝ અમેઝિંગ મિસ્ટર હર્ષ માણે. તમે મને માત્ર હર્ષ કહો પ્લીઝ. ઓકે, તો હર્ષભાઈ તમને શું લાગે છે કે તમે ફરી જ્યાં હતા ત્યાં પાછા આવી શકશો? હા, આ કહેવામાં આપણું શું જાય છે? હારેલો જુગારી બમણું રમે એવું સાંભળ્યું છે. બમણું એ રમે જેની પાસે બમણા પૈસા હોય છે. અહીંયા તો બસ બે ટાઈમનો રોટલો નીકળી જાય એ જ બહુ છે. તો મિસ્ટર હર્ષ માણેક, ઓહ સોરી હર્ષભાઈ, તમારી સાથે વાત કરીને ખૂબ મજા આવી. અને હા, હું આ તમારી વાર્તા પર ડેફિનેટલી એક લેખ લખીશ. જો તમે લખવાના જાઓ તો એનો એક ઓડિયો પણ બનાવજો ને, કારણ કે હું તો વાંચી નહીં શકું પણ સાંભળી તો શકીશ. અરે હું સંભળાવીશ ભાઈ તને, તું ચિંતા કેમ કરે છે? થેન્ક યુ સર. મેડમ ચલો હવે હું મારા કામે લાગું, ને તો અમારા મેનેજર અમને કોઈ ઇન્સેન્ટિવ નહીં આપે. થેન્ક યુ. થેન્ક યુ સર. છાપો મેડમ છાપો, કોને ખબર એનાથી શું ફાયદો થઈ જાય. એ બહુ મહેનતુ માણસ છે, પહેલા બીજાનું વિચારે છે અને પછી પોતાનું વિચારે છે. આમની વાર્તા તો છાપવી જ પડશે. તમે પ્લીઝ બેસો. હા, મહેક લિસ્ટ જોઈ લેતો બેટા, આમ તો બધું જ આવી ગયું છે. કિચનમાં લઈ જઈએ અને બધું શરૂ કરીએ. સાચવીને બેટા, પણ લઈ આવું ને. બેટા પછી બધું સલાડ સમારી દે છે. હા મમ્મી, હું જરા જોઈ લઉં. પર થઈ ગયા છે ને? હા. મહેક. હા માં. ગોળ અને કોકમ નાખી દીધા ને દાળમાં? હા માં, નાખી દીધા. ગેસ બંધ કરે ને પછી કોથમીર નાખજે. હા માં.
જમાલો સેજલ